આજે આપણે આધુનિક યુગના કવિ અને નિબંધકાર અનિલ જોશી વિશે જાણીશું. તેમનું પૂરું નામ અનિલ રમાનાથ જોશી હતું. તેમનો જન્મ તારીખ 28/7/1940 રોજ થયો હતો. તેમનું જન્મસ્થળ ગોંડલ હતું. અભ્યાસ અને કારકિર્દી. તેમણે પ્રાથમિક શિક્ષણ ગોંડલથી અને માધ્યમિક શિક્ષણ મોરબીથી લીધું હતું. તેમણે HK આર્ટ્સ કોલેજ અમદાવાદથી ગુજરાતી અને સંસ્કૃત વિષયો સાથે બેચલર ઓફ આર્ટ્સની પદવી મેળવી હતી. તેમણે હિંમતનગર અને અમરેલીમાં શિક્ષક તરીકે ફરજ બજાવી હતી. પછી તેઓ કોમર્સ સામયિકના તંત્રી વાડીલાલ ડગલીના PA રહ્યા હતા. ત્યારબાદ પરિચય ટ્રસ્ટમાં સહસંપાદક રહ્યા હતા. તેમણે મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં લેંગ્વેજ ડેવલપમેન્ટ પ્રોજેક્ટમાં ગુજરાતી ભાષાના મુખ્ય સલાહકાર તરીકે ફરજ બજાવી હતી. તેમનું અવસાન તારીખ 26/2/2025 રોજ થયું હતું. અનિલ જોશીનું સાહિત્ય સર્જન. કાવ્ય સંગ્રહ કદાચ, બરફના પંખી, કોરા આવો તો વાત કરીએ, પાણીમાં ગાંઠ પડી જોઈ. નિબંધ સંગ્રહો પવનની વ્યાસપીઠે, સ્ટેચ્યુ, બોલપેન, બારીને પડદાનું કફન, દિવસનું અંધારું છે, કાગડો ધોળા દિવસનું અંધારું છે, જળની જન્મોત્રી, ઉર્મિનો ઓચ્છવ, રંગ સંગ કીર્તાર, શબ્દ સહવાસ. વાર્તા સંગ્રહ અનિલ જોશીની કેટલીક વાર્તાઓ. પુરસ્કાર સાહિત્ય અકાદમી દિલ્હી દ્વારા સ્ટેચ્યુ નિબંધ સંગ્રહને અને ગુજરાત સાહિત્ય અકાદમી દ્વારા પવનની વ્યાસપીઠે નિબંધ સંગ્રહને પારિતોષિક અર્પણ કરવામાં આવ્યા છે. 2010ના નરસિંહ મહેતા એવોર્ડથી તેઓ સન્માનિત થયા છે. અનિલ જોશીની જાણીતી રચનાઓ. અમે બરફના પંખી રે ભાઈ, ટહુકે ટહુકે પીગળ્યા. અમે બરફના પંખી રે ભાઈ, ટહુકે ટહુકે પીગળ્યા. લૂમાં તરતો ઘોર ઉનાળો, અમે ઉઘાડે ડીલે. ઓગળતી કાયાના ટીંપા, કમળ પાંદડી ઝીલે. ખરતા પીંછે પછડાતી, બપોર મૂકીને નીકળ્યા. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી મને, પાનખરની બીક ના બતાવો મને, પાનખરની બીક ના બતાવો. પંખી સહિત હવા ચાતરીને જાય હો, અષાઢી દિવસોમાં લાગે. આંબાનું સાવ ભલે લાકડું કહેવાઉં પણ, મારામાં ઝાડ હજી જાગે. માળામાં ગોઠવેલી સળી હું નથી મને, વીજળીની બીક ના બતાવો મને, પાનખરની બીક ના બતાવો. મારી કોઈ ડાળખીમાં પાંદડા નથી મને, પાનખરની બીક ના બતાવો. અનિલ જોશીની જાણીતી રચનાઓ. કન્યા વિદાય. સમી સાંજનો ઢોલ દબુકતો, જાન ઉઘલતી માલે.
કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે, પાદર બેસી ફફડી ઉઠતી ઘર ચોળાની ભાત, ડુસકે ડુસકે હડસે લાતી બાળપણાની વાત. પૈડું સિંચતા રસ્તો આખો કોલાહલમાં ખૂંપે, શૈશવથી ચિતરેલી દોરી સૂનકારમાં ડૂબે. જાન વળાવી પાછો વળતો દીવડો થર થર કંપે, ખડકી પાસે ઊભો રહીને અજવાળાને ઝંખે. સમી સાંજનો ઢોલ ઢબુકતો જાન ઉઘલતી મહાલે, કેસરિયાળો સાફો ઘરનું ફળિયું લઈને ચાલે.